આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ સંભારો। આ સંભારો કોઈ થાળી અથવા ફરસાણ સાથે તમે સર્વ કરી શકો છો। ફક્ત 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે। તો ચાલો જોઈ લેશું રેસીપી। સંભારો બનાવવા માટે મેં અહીંયા ગાજર, નાનું એવું કેપ્સિકમ, 2 નંગ જેટલા મરચાં અને થોડી એવી કોબીજ લઈ લીધેલી છે। આપણે ગાજરની છાલ ઉખાડી લીધી છે, તો આ રીતના તેના મીડિયમ પીસ કરી લેશું અને ગાજરનો વચ્ચેનો ભાગ આપણે અલગ કરી દેશું। આ ભાગ આપણે યુઝમાં નથી લેવાનો। હવે આ રીતના લાંબી ચિપ્સ કરી લેશું। આ રીતે આપણે બધા જ ગાજરની ચિપ્સ કરી લેશું। હવે આપણે કેપ્સિકમ કટ કરી લેશું। તો વચ્ચેનો જે સફેદ ભાગ હોય તે આપણે અલગ કરી દેશું। તેની પણ આપણે તે જ રીતની ચિપ્સ બનાવી લેશું। વચ્ચેનો સફેદ ભાગ આપણે કાઢી નાખવાનો છે। હવે આપણે લાલ મરચાં કટ કરી લેશું। તમે અહીંયા લાલ મરચાં રીંગમાં કરવા હોય કટ તો તમે રીંગ સાઈઝમાં પણ કટ કરી શકો છો। મરચાંની પણ આપણે આ રીતની લાંબી ચિપ્સ કરી લેશું। આ જ રીતે બંને મરચાં આપણે કટ કરીને રેડી કરી લેશું। અહીંયા તમારે લીલા મરચાં લેવા હોય તો તમે તે પણ લઈ શકો છો, પણ શિયાળો છે એટલે આપણે લાલ મરચાં લેશું। હવે આપણે કોબીને કટ કરી લેશું। તો બધી જ સામગ્રી આપણી કટ થઈને રેડી છે। તો હવે આનો આપણે વઘાર કરી લેશું। તો તેના માટે આપણે એક પેન લઈ લેશું। પેનની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ મૂકીશું। આ સંભારાની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરી દેશું। રાઈ જીરું ફૂટવા માંડે પછી તેની અંદર આપણે ગાજર ઉમેરી દેશું। ગાજર થોડા હાર્ડ હોય છે એટલે ગાજરને આપણે પહેલાં ઉમેરીશું। ગાજરને પણ આપણે 2 મિનિટ સુધી સારી રીતે સાતળી લેવાના છે। ગાજરને આપણે વધુ પડતા કૂક નથી કરવાના, થોડા એવા ક્રિસ્પી રહે તેવા જ આપણે ગાજર સાતળવાના છે। તો 2 મિનિટ જેવું થઈ ગયેલ છે, તો હવે આપણે તેની અંદર કેપ્સિકમ અને મરચાં ઉમેરી દઈશું। તેને પણ આપણે ફક્ત 2 જ મિનિટ સુધી સાતળવાના છે, નહીતર મરચાં આપણા નરમ થઈ જશે। અહીંયા જો તમને કેપ્સિકમ પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। આની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું। પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। 2 મિનિટ જેવું થઈ ગયેલ છે, તો હવે આની અંદર આપણે કોબીજ ઉમેરી દઈશું। કોબીજ ઉમેરી દઈ પછી ફરીથી આપણે 2 મિનિટ સુધી સાતળી લેવાનો છે। કોબીજને પણ આપણે વધુ પડતી કૂક નથી કરવાની, નહીતર આપણો સંભારો ક્રિસ્પી નહીં રહે અને શાક બની જશે। કોબીજને આપણે ફક્ત 1 મિનિટ સુધી જ સાતળવાની છે। બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો આપણો સંભારો બનીને રેડી છે। તો સંભારાને આપણે સર્વ કરી લેશું। તો તૈયાર છે આપણો કાઠિયાવાડી સંભારો। આ સંભારો તમે પૂરી, પરોઠા, થાળી કે કોઈ ફરસાણ સાથે સર્વ કરી શકો છો। ફક્ત 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે। જો તમને રેસીપી પસંદ આવે તો હિરલ્સ કિચનને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।